નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં? અપેક્ષા છે કે બધા મજામાં હશો. તો આજનો આપણો વિષય છે જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન. સાહિત્યને લગતા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આપણે એટલે કે જીકેના પ્રશ્નો આજે આપણે લેવાના છે. બહુ સરળ, નાના બાળકોથી આપણે શરૂઆત કરવાની છે. આજે આપણે જીકેનો પહેલો લેક્ચર છે એવું કહી શકાય. તો જીકેના પહેલા લેક્ચરમાં આપણે PSE પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ જે આવે છે એને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નો આજે ઉપયોગી પ્રશ્નો છે. અને એ સિવાય જાહેર પરીક્ષાઓમાં ઘણી વખત આવા પ્રશ્નો કદાચ પૂછાઈ શકે, તો એના માટે પણ ખૂબ જ જરૂરી છે એવા જીકેના પ્રશ્નો આજે આપણે લેવાના છે. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયો તમે જોતા રહેજો. આજનો વિડીયો આપણે આજે ચાલુ કરીએ. કે પહેલો પ્રશ્ન છે કે એક ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલ. આ એક આપણું લોકગીત એવું કહી શકાય. તો ગુજરાતી ભાષાની અંદર જે આ કાવ્ય આવે છે કે એક ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલ રે ભમર રે રંગ ડોલરિયો, એવું આપણે જે એક લોકગીત છે એ લોકગીત કોને લખેલું છે એ લોકગીતનો એક પ્રશ્ન પૂછવો છે કે ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલ. આ કવિતા, આ જે કાવ્ય પંક્તિ છે એના કવિ કોણ છે, એટલે કે આ કાવ્ય કોણે લખ્યું છે? તો આપણા ઓપ્શન છે ઝવેરચંદ મેઘાણી, નટવર પટેલ, સુંદરમ કે સ્નેહરશ્મિ. તો અહીંયા આપણને જે ચાર ઓપ્શન આપ્યા છે એમાં આ આપણું લોકગીત છે અને આપણું લોકગીત છે એ મોટા ભાગે એવું આપણને ખબર છે કે સૌરાષ્ટ્રની રસધારા જે લખી છે એ આપણા જે કવિવર છે એમને લખી છે. તો આ જે કાવ્ય છે એ એમનું કાવ્ય છે, એટલે કે ઝવેરચંદ મેઘાણીનું કાવ્ય છે. એટલે આપણો ઓપ્શન છે ઝવેરચંદ મેઘાણી. એટલે પહેલા પ્રશ્નનો જવાબ આવશે એ ઝવેરચંદ મેઘાણી. ત્યાર પછી બીજો પ્રશ્ન આપ્યો છે ગીજુભાઈ બધેકા. તો આપણો ઓપ્શન આવશે સી ગીજુભાઈ બધેકા. હાગાઠોયા કરું છું. વાર્તા કોણે લખી છે? ગીજુભાઈ બધેકાએ. નીચેનામાંથી કઈ વાર્તા જુગતરામ દવેની છે? નીચેનામાંથી કઈ વાર્તા જુગતરામ દવેની છે? ઓપ્શન છે બતકનું બચ્ચું, ઠાગાઠોયા કરું છું, બકરી બહેન, ઊંટ અને ફકીર. આ ચારે ચાર છે એ 1 થી 5 ના ધોરણમાં આવતા ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રશ્નો છે. તો એના આ પાઠ છે કે બતકનું બચ્ચું, ઠાગાઠોયા કરું છું, બકરી બહેન અને ઊંટ અને ફકીર. તો આપણો ઓપ્શન છે બકરી બહેન, સી બકરી બહેન. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે ઠંડી કવિતાના કવિનું નામ શું છે? ઠંડી કવિતાના કવિનું નામ શું છે? ઓપ્શન છે ડોક્ટર પ્રકાશ દવે, કૃષ્ણ દવે, સુંદરમ કે સ્નેહરશ્મિ. તો એમાં છે બી કૃષ્ણ દવે. આગળનો પ્રશ્ન છે કે પત્ર લખવાની મજા પાઠના લેખકનું નામ શું છે? એ જ્યોતિન્દ્ર દવે, બી શ્રદ્ધા ત્રિવેદી, સી ઈશ્વર પરમાર, ડી માવજી મહેશ્વરી. તો એના જવાબમાં આવશે સી ઈશ્વર પરમાર. પત્ર લખવાની મજા પાઠના લેખકનું નામ છે ઈશ્વર પરમાર. ઈશ્વર પરમાર. ત્યાર પછી મહેનતનો રોટલો પાઠના લેખકનું નામ શું છે? આ તો સૌ જાણતા હશે, કેમ કે આ તો બહુ પ્રખ્યાત છે કે મહેનતનો રોટલો પાઠના લેખકનું નામ શું છે? તો એના પાઠના લેખકનું નામ છે પન્નાલાલ પટેલ. બી પન્નાલાલ પટેલ. ત્યાર પછી બતકનું બચ્ચું વાર્તાના લેખક કે લેખિકા કોણ છે? એ શ્રદ્ધા ત્રિવેદી, બી ધીરુબેન પટેલ, સી નીતા રામૈયા, ડી દર્શના ધોળકિયા. તો એના જવાબમાં આવશે સી નીતા રામૈયા. સી નીતા રામૈયા. ત્યાર પછી કુમારપાળ દેસાઈ. કુમારપાળ દેસાઈ કયા પાઠના લેખક છે? એ બાળ નરેન્દ્ર, બી મહેનતનો રોટલો, સી અપંગના ઓજાસ કે ડી સોનેરી પંખી. અહીંયા આવશે અપંગના ઓજાસ. તો એના લેખક છે સી અપંગના ઓજાસ.
ઓજાસ. નીચેનામાંથી કયા પાઠના લેખક જ્યોતિન્દ્ર દવે એટલે કે જ્યોતિન્દ્ર દવે છે? એ ઊંટ અને ફકીર, બી મૂરખના સરદારો, સી બે બહાદુર છોકરા, કે ડી પત્ર લખવાની મજા. તો એમાંથી આપણે એક પ્રશ્ન તો આગળ ભણી ગયા કે પત્ર લખવાની મજા ના પાઠના લેખકનું નામ શું છે? ઈશ્વર પરમાર. એટલે એ કૃતિ તો આ આપણે જ્યોતિન્દ્ર દવેની હોય નહીં, તો એના ઓપ્શનમાં આવશે બી મૂરખના સરદારો. અને છેલ્લો પ્રશ્ન છે નર્મદા મૈયા પાઠના લેખક કોણ છે? એ દોલત ભટ્ટ, બી ઉષા ઉપાધ્યાય, સી પન્નાલાલ પટેલ, કે ડી રમણ સોની. તો નર્મદા મૈયા પાઠના લેખકનું નામ છે ડી રમણલાલ સોની. ડી રમણલાલ સોની. તો આવી રીતે આપણી પાસે પ્રશ્નો થયા 10 કે આ જે પ્રશ્નો છે એ જાહેર પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે અને એ સિવાય તે દરેક બાળકોને પણ ખૂબ જ ઉપયોગી છે. એટલે આ જે પ્રશ્નો છે એ અવારનવાર કોઈ પણ જાહેર પરીક્ષા છે તો એમાં પૂછાતા હોય છે. પછી નાના બાળકોને પણ ઉપયોગી છે કે ધોરણ 1 થી માંડીને એટલે કે ધોરણ 2, 3, 4, 5 એ દરમિયાન જે પાઠ આવ્યા છે તો એના આજે અમુક સાહિત્યના પ્રશ્નો છે ગુજરાતી સાહિત્યના, તો એ પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી છે. તો આપણે ફરી વખત જોઈ લઈએ કે તો આપણો જે પહેલો ઓપ્શન છે કે એ એક ઝાડમાંથી ઝુમકડું ઝુમકડે રાતા ફૂલ કાવ્ય પંક્તિના કવિ કોણ? ઝવેરચંદ મેઘાણી. ખાગા ઠોયા કરું છું વાર્તાના લેખક કોણ? તો સી ગીજુભાઈ બધેકા. નીચેનામાંથી કઈ વાર્તા જુગતરામ દવેની છે? તો એમાં આવશે બકરી બહેન. ડી પ્રશ્ન 4 ઠંડી કવિતાના કવિનું નામ શું છે? તો એના કવિનું નામ છે કૃષ્ણ દવે. બી કૃષ્ણ. પત્ર લખવાની મજા પાઠના લેખકનું નામ શું છે? સી ઈશ્વર પરમાર. મહેનતનો રોટલો પાઠના લેખકનું નામ શું છે? બી પન્નાલાલ પટેલ. બતકનું બચ્ચું વાર્તાના લેખક અથવા લેખિકા કોણ છે? તો સી નીતાબેન રામૈયા અથવા નીતા રામૈયા. 8 આગળનો પ્રશ્ન કુમારપાળ દેસાઈ કયા પાઠના લેખક છે? તો સી અપંગના ઓજસ. નીચેનામાંથી કયા પાઠના લેખક જ્યોતિન્દ્ર દવે છે? તો એ છે મૂરખના સરદારો. નર્મદા મૈયા પાઠના લેખક કોણ છે? તો એમાં આવશે રમણલાલ સોની. તો આ પ્રમાણેના આપણા પ્રશ્નો